देहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविद्यान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते। सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धु पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે લઈશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગો અથવા તો શ્રદ્ધાના 3 વિભાગો। આમાં જે પ્રમાણે ગઈકાલે આપણે જાણ્યું હતું કે અર્જુનનો પ્રશ્ન થશે અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એનો ઉત્તર આપશે, તો એવી રીતે પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? એટલે કે આ રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે। હવે અર્જુનનો આ પ્રશ્ન પણ ક્યાંથી ઉદ્ભવ્યો, જે આપણે જોઈએ કે 16મા અધ્યાયમાં આપણે ગઈકાલે જે આપણે દેવાસુર વિભાગ કમ્પ્લીટ કર્યો, એમાં 23મો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો। એટલે કે જે શાસ્ત્રોની અવહેલના કરે છે, જે શાસ્ત્રોને આપણે ગણકારતો નથી, શાસ્ત્રોને માનપૂર્વક આપણે આદરપૂર્વક આપણે જોતો નથી અને પોતાના મનમાં ફાવે એમ પ્રમાણે અથવા તો પોતાની ધૂનમાં જેમ આવે એ પ્રમાણે વર્તન કરે છે, તો એની ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો। એટલે કે આના સંદર્ભમાં હવે અર્જુનનો પ્રશ્ન થાય છે, તો જે લોકો આવી રીતે ભગવાનની ઉપાસના કરે છે અથવા ભગવાનની સાધના કરે છે અને સાથે સાથે શાસ્ત્રોની પણ અવગણના કરે છે, તો એ લોકો ક્યાં ગુણોમાં ગણાય? સતોગુણી વાળા ગણાય, રજોગુણી ગણાય કે તમોગુણી કહેવાય? તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એનો જવાબ આપતા કહે છે, તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બીજાથી લઈને 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણી આ શ્રદ્ધા કેવી રીતે વિકસિત થાય છે અને કેવી રીતે આપણે કંઈક ને કંઈક ગુણો લઈને આવેલા હોય છે, એ પ્રમાણે આપણી ઓળખ બને છે, એ વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રકાશ પાડે છે અને સમજાવે છે। બીજા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે। કયા 3 પ્રકાર? તો કે સતોગુણી, રજોગુણી અને તમોગુણી। હવે આમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા એટલે કે શું? કઈ એક્વાયર્ડ, અથવા તો આપણે કહી શકીએ કે ઓલરેડી ઇનહેરિટેડ। જેમ આપણને હોય ને કે વારસામાં આપણને કંઈક ને કંઈક બધું મળ્યું હોય, આપણી અટક આપણને વારસામાં મળી હોય,
આપણે કોના પુત્રને બધું છે કે આ ગોત્ર છે એ આપણને વારસામાં મળેલું હોય, સાથે સાથે ભૌતિક દુનિયાને આપણને થોડી ઘણી ધન સંપત્તિની બધું વારસામાં મળેલું હોય. તો આ બધું આપણે કહીએ ને કે આપણે ઇનહેરિટ કરેલું છે, એટલે કે આપણે ઘણી વાર નથી કહેતા એને વારસામાં મળેલું છે. તો એવી જ રીતે પણ આપણે જે જીવ જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા, કે ઓલરેડી એ પણ એની સાથે જે પ્રમાણે લાવે છે, જે ચીજો બધી કેરી ફોરવર્ડ કરે છે, તો એના પ્રમાણે એની શ્રદ્ધા 3 પ્રકારની હોય છે, જે 3 પ્રકાર અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે બતાવેલા છે. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ ઘણી વાર શું છે કે કોઈ બાળક માની લો જન્મતા વેત આપણે અલગ અલગ પ્રકારના ગુણો ધરાવતું હોય. ઘણી વાર તમે જોજો કોઈ બાળક આસ્તે આસ્તે જેમ જેમ મોટું થાય ને સ્ટાર્ટિંગમાં બહુ જ ઉપદ્રવી હોય, બહુ જ તોફાની હોય. એટલે કે ને ઘણી વાર આપણે કે બહુ દુષ્ટ છે બાળક, બહુ આવી રીતે તોફાની છે અને બહુ ધીંગામસ્તી બધું કરે છે. તો હવે એવી રીતે આ બધા જે ગુણો હોય છે એ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે આપણને સમજાવે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા. હવે પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે આ વિશે મારી પાસેથી સાંભળ. એટલે હજી 3જા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એટલે કે હવે એ બાળક માની લો જેમ જેમ મોટું થાય અને જેમ જેમ એ પ્રકૃતિના ગુણોના સંસર્ગમાં આવે, અલગ અલગ માણસોના સંસર્ગમાં આવે, અલગ અલગ વસ્તુઓના સંસર્ગમાં આવે, અલગ અલગ જગ્યાના સંસર્ગમાં આવે, એ પ્રમાણે એની એક શ્રદ્ધા વિકસિત થાય છે અથવા તો ડેવલપ થાય છે. એક તો શું પોતે કંઈક ને કંઈક એક્વાયર કરેલું છે, એટલે કે જીવે પ્રાપ્ત કરેલા ગુણો પ્રમાણે, અને બીજું શું જેમ જેમ એ આપણે સ્થિતિ પ્રમાણે અથવા અસ્તિત્વ પ્રમાણે, સિચ્યુએશન પ્રમાણે મોટું થાય એ પ્રમાણે અલગ અલગ ગુણો એ કેળવે છે અથવા તો ડેવલપ થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર, અર્જિત કરેલા એટલે કે શું, એક્વાયર્ડ, આવી રીતે આસ્તે આસ્તે પોતે ડેવલપ કરે છે બધું, જે તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે આવી રીતે પછી હવે મોટો થાય છે ત્યારે આપણે એને અલગ અલગ રીતે આપણે કહી શકીએ કે ભાઈ આ સતોગુણના પ્રભાવ હેઠળ છે, રજોગુણના પ્રભાવ હેઠળ છે, કે વધારે તમોગુણનો એનામાં માત્રા છે. એટલા માટે જેમ આપણે દાખલો લીધો એક્ઝામ બાળકનો, કે સ્ટાર્ટિંગમાં આપણે કહીએ કે ભાઈ બાળક 4-5 વર્ષનું હોય અથવા થોડુંક મોટું થાય ત્યાં સુધી આપણને ઘણી વાર લાગે કે બહુ તોફાની છે, અને પછી અચાનક તમે જોજો જેમ જેમ મોટું થતું જાય અને એનામાં સંસ્કાર પડતા જાય અને જેવી રીતે બધા આવી રીતે બધાના સંસર્ગમાં આવે માણસોના, પરિસ્થિતિના, સિચ્યુએશનના, જગ્યાના અને વસ્તુઓના, તો એવી રીતે પછી એને આસ્તે આસ્તે એના ગુણો ચેન્જ થતા જાય. જે આપણને આપણે 14મા અધ્યાયમાં જાણ્યું હતું ને, એ ત્રણેયનો માત્રા શું છે એક સરખો નથી હોતો. કન્ટિન્યુઅસલી એક જાતની ટગ ઓફ વોર ચાલતી જ હોય છે આ ત્રિગુણી માયા સાથે. ક્યારેક આપણે સતોગુણનો પ્રભાવ વધારે હોય છે, ક્યારેક રજોગુણનો, ક્યારેક તમોગુણનો. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 રીતે બતાવે છે કે એક તો આપણે કંઈક ને કંઈક આપણે ડેફિનેટલી ઇનહેરિટ કરેલા હોય ગુણો, અને એ પ્રમાણે આપણે આસ્તે આસ્તે વિકસીએ અથવા ડેવલપ થઈએ, અને પછી જેમ જેમ આપણે પ્રકૃતિના વધારે ને વધારે સંસર્ગમાં આવતા જઈએ એવી રીતે આપણા પછી એ ગુણો આસ્તે આસ્તે ડેવલપ થતા જાય. કોઈ ગુણો વધારે વર્ચસ્વ પામેલા હોય તો ઓછા થતા જાય, અને એવી રીતે આપણે એમાં આગળ વધીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ખાવાથી આ બધી ચીજોની શરૂઆત કરે છે. એટલે કે આપણે માની લો એક સ્ટેજ પહોંચી ગયા, આપણે નાનપણમાં હોઈએ ત્યારે આપણે માતાના દૂધથી અને આપણે બોટલના દૂધથી આપણે મોટા થતા હોઈએ, અથવા થોડુંક ઉંમર પછી આપણે ખાવાનું શરૂ કરીએ, અને પછી જ્યારે આપણે પૂરેપૂરું ખાવાના આપણને દાંત આવી જાય ને બધું આવી જાય અને ખાવાનું શરૂ કરીએ ત્યારે આપણે ગાય ભેંસના દૂધથી આપણે મોટા થઈએ, અને જે આ બધો બહારનો આપણે જે બધો ખોરાક ખાઈએ એનાથી આપણે મોટા થઈએ. તો ખાવાનું જે છે, કારણ કે આપણને ખાધા વગર ચાલે નહીં, અને ખાવાનું જે છે એ આપણા શરીરના વિકાસ માટે જરૂરી છે. ખાઈએ તો જ આપણું શરીર વૃદ્ધિ પામે, અને સાથે સાથે આપણી બુદ્ધિ બી વૃદ્ધિ પામે. એટલે કે ખાવાનું આપણા માટે અત્યંત જરૂરી છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા ખાવાથી શરૂઆત કરે છે કે ખાવાનો પણ આપણા ગુણો ઉપર બહુ મોટો પ્રભાવ પડે છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અન્નના ગુણો 3 પ્રકારના હોય છે, 8 થી લઈને 10 શ્લોકમાં સમજાવે છે, અને એ પ્રમાણે આપણે કેવા ગુણોનો આપણે પ્રભાવ આપણા ઉપર વધારે પડે છે એ પણ એની સાથે રિલેટેડ છે, એ આપણને સમજાવે છે. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. એટલે કે આ જે ખોરાક જેને પસંદ હોય છે એ ખોરાકના ભગવાન શ્રી કૃષ્ણ ગુણો વર્ણવે છે કે એ ગુણોથી આપણને કેવું આપણે જીવન જીવીએ છીએ. ડેફિનેટલી આપણે આયુષ્ય વધારે છે, આપણે
આપણું જીવન શુદ્ધ કરે છે, આપણી મન અને બુદ્ધિ અને વાણી બધી શુદ્ધ થાય છે જો આવો સાત્વિક ખોરાક ખાઈએ તો. સાથે સાથે આપણને બળ એટલે કે આપણે કહી શકીએ કે ઇનડાયરેક્ટલી આપણે જે આપણે કહે ને કે રોગ પ્રતિકારાત્મક શક્તિ એ પણ આપણી વધે છે એનાથી, એટલે કે ઇમ્યુનિટી આપણી વધે છે. અને આજની તારીખમાં તો ઇમ્યુનિટી કેટલી ઇમ્પોર્ટન્સ થઈ ગઈ છે આપણે કોરોના કાળથી આવ્યા પછી આપણે. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે કે આપણને બળ આપે છે, ઇમ્યુનિટી આપણી વધારે છે, સ્વાસ્થ્ય એટલે કે શરીર સારું રાખે છે, અને સુખ સારું સુખ શરીર હોય તો આપણને શરીર સુખ તો કે ને આપણે સારા રીતે આપણે સુખ બી રહીએ છીએ, સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. હવે એ અન્ન કેવા પ્રકારનું હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આ વર્ણવ્યું છે. આવું અન્ન રસયુક્ત એટલે કે જ્યુસી હોય છે, સ્નિગ્ધ એટલે કે સારું એની સુગંધ આવતી હોય છે, પોષણ આપનારું, ડેફિનેટલી આપણને બળ અને સ્વાસ્થ્ય આપતું હોય તો એ ઓલરેડી પોષણ આપનારું જ ગણાય આપણને, તથા હૃદયને ભાવે એવું હોય છે. હવે આ એકમાત્ર ખોરાકમાં, સાત્વિક ખોરાકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હૃદયને ભાવે એવું હોય છે. તો કે હૃદયમાં આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે આત્માનો વાસ છે. એટલે કે આવી રીતે જો આપણે સાત્વિક ખોરાક લઈએ તો એ આપણા આત્માને છે ને ઇનડાયરેક્ટલી ગમે છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હૃદયને ભાવે એવું હોય છે. હવે આમાં જોજો તમે, ઘણી વાર આપણે છે ને સાત્વિક ખોરાક લઈએ ને તો આપણે થોડો ખાઈએ ને તો આપણને છે ને સંતોષ થઈ જાય, આપણું પેટ છે ને ભરાઈ જાય. અહીંયા જેમ કે સાત્વિક ખોરાકના બધા એક્ઝામ્પલ આપેલા છે. આ સરસ મજાની આપણે પ્રસાદની પાતળ છે આપણે, અથવા તો રોજ બરોજ આપણે ડેઈલી જમવામાં રોટલી, દાળ, ભાત, શાક, સલાડ, એ બધું ખાતા હોઈએ એ છે. આ જેમ કે ફ્રૂટ્સ છે આપણે, અથવા ડ્રાય ફ્રૂટ્સ છે, બધાનું છે આપણે. તો આ બધા સાત્વિક ફૂડ છે. હવે સાત્વિક ફૂડ આપણે થોડું ખાઈએ ને તો આપણને છે ને સંતોષ થઈ જાય, આપણું પેટ ભરાઈ જાય. એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને, સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. હવે તમે કહેશો કે ભાઈ આપણે જંક ફૂડ ને એવું બધું ખાઈએ છીએ તો એ આપણને ખાવાની ઈચ્છા ઓર એમ થાય છે. કારણ કે શું છે, એમાં આપણું મનને સંતોષ નથી થતો, આપણને તૃપ્તિ નથી થતી, એટલે એ ચીજ આપણને ખાવાની ઓર ઈચ્છા થાય છે. અને જેમ આપણે માની લો સાત્વિક ખોરાક ખાઈએ એટલે આપણું મન ને બધું આપણે તૃપ્ત થઈ જાય, સંતોષ થઈ જાય, આપણા હૃદયને બી ભાવે એવું હોય. એટલે કે શું, આપણને સિગ્નલ મોકલે કે ભાઈ સ્ટોપ ઇટ, હવે બધું મારે વધારે નથી ખાવું. એટલે કે આપણે સાત્વિક ખોરાક જેટલો આપણા શરીરને જરૂર હોય ને એટલો માત્રામાં એ લે છે, અને પછી આપણને સંતોષ માની લે છે. અને તમે જોજો જંક ફૂડ આપણે ગમે તેટલું ખાઈએ ને આપણને સંતોષ નથી થતો, કારણ કે આપણું બોડી છે ને હજી ઓર માગે છે. કારણ કે એને જે ચીજ જોવે છે એ ચીજ એને મળી નથી, અને ફાલતુની ચીજો આપણે બધી અંદર નાખીએ છીએ, એટલે કે એની તૃપ્તિ ઓર સંતોષ થતી નથી, એટલે કે વધારે માગે છે. એટલે કે જેમ આપણે શું જંક ફૂડ ખાતા હોઈએ તો તરત આપણી બોડી શું કે, આપણે ખાઈએ એટલે કે ચલ બહાર નીકળ એમ કરીને હજી બીજું આપ, એટલે કે કંઈક ને કંઈક બીજું માગે છે, અને ઓલા બધું ચીજને બહાર કાઢે છે. ત્યારે આ સાત્વિક ફૂડ આપણે ખાઈએ છીએ ત્યારે એને સ્વીકારે છે, એને સંતોષ પ્રાપ્ત થાય છે, એને સુખ થાય છે. એટલે આપણને બસ કે છે, બસ હવે હું સંતોષાઈ ગયું છું, મને વધારે ખાવાની જરૂર નથી. આપણે આનું કારણ છે કે ભાઈ આપણને સાત્વિક ફૂડ આપણને થોડામાં પેટ ભરાઈ જાય છે અને સંતોષ આપે છે આપણને, અને એ ચીજ જંક ફૂડ આપણને સંતોષ આપતી નથી, અને આપણે તૃપ્તિ પણ આપણને થતી નથી. હવે આપણે જોશું કે ભાઈ એવી જ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રાશિ ફૂડ વિશે બી જણાવે છે. તો 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું એટલે કે સૂકું સૂકું ખાતા હોઈએ, તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. એટલે કે જે લોકો રજોગુણના પ્રભાવ હેઠળ જીવતા હોય છે, તમે એને જોશો, આ બધા આપણે એક રીતે કહી શકીએ કે આ બધા જંક ફૂડ છે. આપણે આ બધા જે પેકેટ અહીંયા દેખાડેલા છે, જેમાં હવા વધારે હોય છે અને ખોરાક ઓછા માત્રામાં હોય છે, અને ક્યારેક જો તમે એનો કિલોના ભાવ કાઢો ને તો એની સામે તમને કોઈ સારા એવા ખજૂર અથવા તો ડ્રાય ફ્રૂટ્સ કહે ને, કાજુ બી છે એની સામે ક્યારેક તમને સસ્તા પડશે. તમે વિચારશો કે આટલા ગ્રામ એના આટલા રૂપિયા, લાગે આપણને 15 રૂપિયા 20 રૂપિયાનું પેકેટ, પણ એનું જયારે આપણે જેટલું કન્ટેન્ટ હોય એને કિલોમાં કન્વર્ટ કરો એનો ભાવ, તો કદાચ ખજૂર તો સસ્તા જ હશે, પણ એની સામે કાજુ બી સસ્તા હશે. તો આપણને આવા બધા પેકેટોમાંથી શું મળે? અથવા તો જે આવા કે બહુ જ્વલનશીલ એટલે કે બહુ સ્પાઇસી ફૂડ હોય, જેમ આગળ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. હવે માની લો આટલું આપણે ગરમ ગરમ આપણે તીખું તમતમતું ને બધું ખાતા હોઈએ ફૂડ, આપણને એ દિવસે રાતના જરાય નીંદર આવે સારી? તમે જોજો એકવાર ક્યારેક આપણે ક્યાંક કોઈક લગ્ન પ્રસંગમાં બી ગયા હોઈએ અને ઘણું બધું આપણને સ્પાઇસી અને બધું આવું ફૂડ મળે, ત્યાં આપણે ટેસ્ટ કરતા થોડું ખાઈ લઈએ, ઘરે આવી આપીને આપણને કેવી થાય છે? આપણને એ રાતના નીંદર તો ન જ આવે, પેટમાં પણ એસિડિટી, બળતરા અને કંઈક ને કંઈક આવું જલન થયા રાખે છે.
અને બીજે દિવસે સવારે તો હાલત આપણી ખરાબ હોય છે. આપણે નક્કી તમે જોજો, કદાચ આપણે બીજે દિવસે ઓફિસ નહીં જશું, કામે મોડા જશું આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવું જે બધા ફૂડ ખાતા હોય છે એ રજોગુણી માણસને પસંદ હોય છે, અને એના ફળ સ્વરૂપે શું તો કે દુઃખ એટલે કે તકલીફ જ આપે છે આપણને, શોક અને રોગ ઉત્પન્ન કરે છે. આપણે જાણી ગયા છીએ ડાયાબિટીસ, એસિડિટી, ગેસ, આ બધા પ્રોબ્લેમ આપણે આવા બધા ઓવર સ્પાઇસી ફૂડ ને બહુ આપણે કહે ને કે ભાઈ મરચા, તીખા ને એવા બધા ફૂડો ખાઈએ છીએ, અથવા તો એવા બધા એમાં એસેન્સો બધા ભરેલા હોય છે, એનાથી આપણને આવી સ્થિતિ થાય છે. હવે પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ ફીડ વિશે બી આપણને કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. હવે જે પ્રમાણે આ ફૂડ બધું દેખાડેલું હોય છે, વાસ મારેલું હોય, દુર્ગંધ મારેલું હોય, ક્યારેક એના ઉપર કીડા બી ચાલતા હોય, અને થોડા ઘણા આપણે પીણાનો પણ એમાં સમાવેશ થઈ જાય છે. આ બધું આપણે તમોગુણીમાં આવે છે. આપણે હવે આમાં થોડુંક એક આપણે એક્સેપ્શન બી જાણી લઈએ, જે પ્રમાણે અહીંયા વર્ણવેલું છે કે 3 કલાક પહેલા રાંધેલું. તો પેલાના વખતમાં શું છે, એવી બધી સુવિધાઓ નહોતી, એવી બધી સગવડો નહોતી, અથવા તો એવા બધા સાધનો બી નહોતા. એટલા માટે માણસો શું છે, ખોરાક પોતાનો છે ને જમવાના 1-2 કલાક પહેલા આપણે રાંધવાનું શરૂ કરે અને ગરમ ગરમ જમતા, અને માની લે પછી જે છેલ્લે જમવા વાળું હોય એ 2-3 કલાકની અંદરમાં બધી આખી પ્રોસેસ થઈ જાય ત્યારે પોતે જમી લેતા, અને બધું ત્યારે ખલાસ કરી લેતા. ફરીથી પાછું જયારે બીજો જમવાનો ટાઈમ થાય ત્યારે એવી રીતે 2-3 કલાક પહેલા બધી રાંધવાની ને બધું આપણે કરતા. પણ આજની તારીખમાં શું છે કે બી આપણે જેમ કે સવારના પોરમાં ડબ્બો લઈને નીકળવાનું હોય અને ઓફિસે જવાનું હોય, ત્યારે આપણે શું છે, ઓફિસોમાં એવી બધી સાધનો, સગવડો અને બધું આપણને ઉપલબ્ધ છે. આપણે કે ત્યાં આપણને ફ્રીઝ હોય, ફ્રીઝમાં જઈને આપણે આપણો ડબ્બો રાખી દઈએ, પછી જયારે લંચ ટાઈમ થાય ત્યારે એમાંથી કાઢી અને પ્લસ પાછું આપણને ઓવન બી અવેલેબલ હોય, તો ઓવનમાં આપણે ગરમ કરીને પછી આપણે એને ખાઈએ. તો આજના ટાઈમ પ્રમાણે આપણે થોડુંક એને એ રીતે સમજવાનું છે કે એમને કે 3 કલાક પહેલા રાંધેલું હોય, સવારના પૂરમાં 9 વાગે 8 વાગે ડબ્બો લઈને નીકળી ગયા, અને 12, 12:30, 1 વાગે આપણે લંચ કરતા હોય તો 3 કલાકથી તો વધારે થઈ ગયા, તો શું એ તામસી ફૂડ ગણાય? તો ડેફિનેટલી નોટ. આજના પ્રમાણે તામસી ફૂડ ન ગણાય, કારણ કે આપણી પાસે એવા પ્રિઝર્વેટિવ સાધનો અને સગવડો ને બધું છે, અને સાધનો બી છે જેમાં આપણે રાખીએ છીએ અને ફરીથી પાછું આપણે ગરમ કરીને આપણે ખાઈ શકીએ છીએ. એટલે કે એ રીતે આપણે સમજવાનું છે અહીંયા. પણ ડેફિનેટલી પહેલાના વખતમાં એ બધું નહોતું, એટલા માટે કહે છે કે બહુ વાસી ફૂડ ને બધું આપણે ન ખાવું જોઈએ. અને આજની તારીખમાં બી ઘણી વાર આપણે શું છે, જેમ રાતના વધેલું હોય ક્યારેક, તો આપણે બીજે દિવસે સવારે એનો ઉપયોગ કરીએ છીએ, તો આપણી પાસે સાધનો ને બધા છે એટલા માટે. પણ ઘણી ખરી આઈટમો એવી હોય છે કે જે આપણે રાતના બી આપણે ફ્રીજમાં બી મૂકીને બીજે દિવસે સવારે ઉપયોગ ન કરીએ તો વધારે સારું, અને જે ચીજ આવી રીતે સારી રહેતી હોય એનો આપણે ઉપયોગ કરીએ તો બરાબર છે. આપણે એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું તમોગુણ ફૂડ છે, અને એ આપણે તમોગુણ લોકોને પસંદ હોય છે. હવે તમે કહેશો કે ભગવાન શ્રી કૃષ્ણ ખાવા ઉપરથી શરૂઆત કેમ કરી? તો આપણે થોડુંક એ પણ આપણે વિશ્લેષણ તરીકે સમજી લઈએ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ આપણે અલગ અલગ 3 ઘટકોમાં વહેંચાઈ જાય છે. એમાં જે સૌથી મોટો ઘટક હોય છે, એટલે કે જે આપણે સવારના પોરમાં આપણે ટોયલેટ ને એમાં જઈએ છીએ ત્યારે એમાં આપણે નીકળી જાય છે. પછી જે મધ્યમ ઘટક જે હોય છે, આપણા માંસપેશીઓ, હાડકાઓ, લોહી, એ બધું બનવામાં આપણને મદદરૂપ થાય છે. અને જે સૂક્ષ્મ ઘટક છે એ આપણને મન તથા ચેતના અથવા આપણી બુદ્ધિ સુધી પહોંચે છે. એટલા માટે જે પ્રમાણે ઘણીવાર કહેવત કહેવાય છે કે ભાઈ યુ આર વોટ યુ ઇટ, તમે જેવા ખાઓ છો એવા જ તમે થાવ છો. કારણ કે શું કામે? તો કે ભાઈ જેવું આપણે ખાઈએ છીએ એવું આપણું શરીર થાય છે. જેવું આપણું શરીર થાય છે એવી આપણી બુદ્ધિ વિકસે છે. જેવી આપણી બુદ્ધિ વિકસે છે એવા આપણા વિચારો થાય છે. જેવા આપણા વિચારો હોય છે એવું આપણું વાણીમાં કન્વર્ટ થાય છે. જેવી આપણી વાણી હોય છે એવું આપણું વર્તન થાય છે. અને જેવું આપણું વર્તન હોય એવા આપણા ગુણોના પ્રદર્શિત થાય. એટલે કે કેવા ગુણોના પ્રભાવ હેઠળ આપણે જીવીએ છીએ, અને જેવા ગુણોના પ્રભાવ હેઠળ જીવતા હોઈએ એવું જ પાછું આપણે ખાઈએ. એટલે એક ટાઈપની આખી સાયકલના હિસાબે ચાલે છે આપણે, કે જે આપણે આવો જેમ કે આ બધો તામસિક ફૂડ છે. આપણે જે આજની તારીખમાં આપણે કહીએ ને કે ભાઈ ફાસ્ટ ફૂડ અથવા તો જંક ફૂડ નામે ફેમસ છે. આપણે ફટાફટ કંઈક ને કંઈક ખાવું અને બસ નીકળી જવું ને બધું કરવું. ત્યારે આ બધા ફૂડ છે આપણે ગ્રીન વેજીટેબલ્સ છે, સલાડ છે, રાયતા છે, બધું જે છે ખાઈએ, સુકોમેવો, ડ્રાય ફ્રૂટ્સ, એવું બધું, એ બધું આપણે સતોગુણી ફૂડ કહેવાય છે. એટલે કે આની ખાવાની આપણા ઉપર કેવી રીતે અસર થાય છે એ પણ આપણે સમજ્યા. હવે ખાવાની સાથે સાથે આપણે ખાવાનું બનાવનાર, ખાવાનું પીરસનાર, અને છેલ્લે અંતે ખાવાનું જે માણસ ખાય છે,
આ ત્રણ પણ છે ને બહુ મોટો રોલ અથવા પાર્ટ ભજવે છે ખાવાની આખરી પ્રક્રિયામાં. તો આપણે જેમ જોઈએ છીએ કે ભાઈ આપણે મંદિરમાં શું છે ભગવાનનો પ્રસાદ ને બધું બનતો હોય છે. તો જે લોકો આવી રીતે ખાવાનું બનાવતા હોય છે ને એ પણ આપણે ભગવાનના ભક્તો હોય છે. અને એના દ્વારા આપણે ભગવાનનો પ્રસાદ ને બધું આપણે કે પહેલા એને શું કહીએ કે ભાઈ આપણે વ્યંજન કહીએ અથવા તો એને આપણે ખોરાક કહીએ કેવી રીતે, કારણ કે ભગવાનને ધરાવ્યા પછી પ્રસાદ થઈ જાય છે. અને એની પહેલા એ બધી આપણે સામગ્રી તરીકે આપણે કહીએ છીએ. તો આ બધું જે બનાવનાર હોય છે બધા ભગવાનના ભક્ત હોય છે. તો એ લોકો પણ એવા ભક્તિભાવથી ભગવાનનો પ્રસાદ બનાવે છે. આપણે જોઈએ છીએ ઘણીવાર આપણને જેમ કે કોઈક અમુક આઈટમ આપણે ઘરે એને અડતાવી ન હોઈએ, આપણે એને જેવું નામ પડે આપણે કહીએ કે હું મારું કંઈક બીજું ખાઈ લઈશ અથવા હું મારું ખાઈને આવીશ, તમારે જે બનાવવું હોય તમે ખાઈ લેજો. એક્ઝામ્પલ રૂપમાં આપણે માની લો ખીચડી લઈએ. ઘણા લોકોને આપણે ખીચડી પસંદ ન હોય, પણ તમે જોજો મંદિરની એક ખીચડી જે છે ને એ ખાવા ખાસ જાતો હોય, કારણ કે એ ખીચડી એને બહુ ભાવતી હોય. તો શું કામે તો કે ભાઈ તો પ્રસાદ છે અને સાથે સાથે એમાં એવો ભાવ બધાનો ભક્તિનો હોય છે અને ભગવાનને ધરાયેલો હોય છે. તો એ રીતે આપણને ભાવે છે ઘણીવાર. એટલે કે ભગવાનના ભક્તોનો ભાવ એમાં હોય છે અને ભગવાનનો પ્રસાદ રૂપે જયારે આપણે ઘણી ચીજો આપણે ગ્રહણ કરીએ તો એ આપણને ભાવે છે. એટલે કે બનાવનારનો પણ બહુ અગત્યનો રોલ હોય છે. એવી જ રીતે માની લો આપણા ઘરમાં માતા હોય છે, કોઈક આઈટમ આપણને બનાવીને આપે અને એક પર્ટિક્યુલર એક આઈટમ દાખલા રૂપે લઈએ આપણે કે ભાઈ મમ્મીની બનાવેલી આપણને કોઈ બાસુંદી કે કોઈક એવો દાખલો લઈએ જે આપણને બહુ ભાવે. હવે આપણા આખા જીવનકાળ દરમિયાન આપણને કોઈ બીજું એ આઈટમ બનાવીને આપે ને આપણે તરત પેલા આપણી માતાને આપણે યાદ કરીએ અને એને કહે ભાઈ એના હાથની તો મને બાસુંદીની બધું બહુ ભાવે. તો આપણા મનમાં રહી જાય, આપણા મોઢામાં રહી જાય એ સ્વાદ આપણે, અને હંમેશા આપણે એને યાદ કરીએ. એવી જ રીતે હવે પીરસનારનો પણ બહુ મહત્વનો અથવા અગત્યનો રોલ હોય છે. જે આવી રીતે આપણને ખાવાનું પીરસતા હોય અથવા ભોજન આપણને પીરસતા હોય એને પણ શું સારા મૂડમાં, એટલે કે બી ઓફર કરવા માટે યોગ્ય મૂડ. એટલે કે શું ભાઈ ઘણીવાર તમે જોજો કોઈ ગુસ્સામાં ને ગુસ્સામાં પીરસતું હોય તો એના હાથે છે ને ફૂડ ગ્રહણ કરવું ન લેવું નહીં વધારે સારું છે. આપણે સારું પ્રેમપૂર્વક આદરપૂર્વક આપણને આપે, કારણ કે એક તો સાથે સાથે ફૂડનો બી અનાદર કરે છે, ખોરાકનો બી અનાદર કરે છે અને જેને આપે છે એનું પણ અનાદર થાય છે આપણે. એટલે કે જે પીરસતા હોય એને પણ સારા પ્રેમ ભાવપૂર્વક આપણને આપવું જોઈએ. તમે જોજો ઘણી વાર આપણે મંદિરમાં ને બધામાં આપણને જે આપણને પ્રસાદ પીરસતા હોય ને ઘણીવાર આપણને આગ્રહ કરીને લોકો પીરસતા હોય. આપણે ના બી પાડીએ ને તો એ કે ના થોડુંક છે ભગવાનનો પ્રસાદ લઈ લ્યો તમે. એટલે કે એનો ભાવ એમાં હોય છે એમાં. એટલે કે સારા ભાવે આપણે પીરસવું એ પણ બહુ અગત્યનું છે. અને હવે આવે છે કે ભાઈ જે ફૂડ અથવા ખોરાક જે ગ્રહણ કરતો હોય એની પણ ભાવના કેવી હોવી જોઈએ. આજની તારીખમાં આપણને જોવા મળે છે કે આપણે લોકો જમવા બેસીએ ત્યારે ડાઇનિંગ ટેબલ ઉપર મોબાઈલ, ટીવી, કોઈ પુસ્તક કે છાપું અથવા તો કંઈક ને કંઈક વાતો કરવામાં જ આપણે મશગુલ હોઈએ. શું ખાતા હોઈએ ને ઘણી વાર આપણને ખબર નથી હોતી. આમ જોતા જોતા ખાલી આ મોઢામાં કોળિયા નાખતા જઈએ આપણે. તો શું આ આપણે સારી ખાવાની સ્ટાઇલ છે આપણી? ડેફિનેટલી નોટ. આપણે ભગવાનનો અનાદર કર્યો કહેવાય, કારણ કે અન્નમાં પ્રભુનો વાસ છે. આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અધ્યાયમાં આખી ફૂડની સાયકલ કેવી રીતે છે એ પણ આપણને સમજાવે છે કે વરસાદ વરસે છે એમાંથી ખોરાક થાય છે, ખોરાકથી પછી આપણે એને વ્યંજન બનાવીને ભગવાનને પ્રસાદ રૂપે આપીએ છીએ અને એ આપણે ગ્રહણ કરીએ છીએ. એટલે કે ખોરાક ખાતી વખતે પણ આપણે ભગવાનને આપણે નમન કરીને આપણે ખોરાક લેવો જોઈએ. જેમાં આપણે 4થા અધ્યાયમાં 24મો શ્લોક છે આપણે ભોજન મંત્ર. આપણે એ રીતે ભોજન મંત્ર પહેલા આપણે કરવું જોઈએ અને એ રીતે આપણે ભગવાનનો આપણે આદર કરીને એને માન આપીને એને આપણે ભગવાનની સાથે સરખાવીને આપણે એ ભોજનને આપણે ગ્રહણ કરવું જોઈએ. એટલે કે ભોજન બનાવનાર, ભોજન પીરસનાર અને ભોજન ખાનાર આ ત્રણેયનો પણ એટલો સરસ મહત્વનો રોલ હોય છે અને એમાં પણ આપણે સતોગુણી આપણે કેળવીને એ પ્રમાણે આપણે લેવું જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને યજ્ઞ વિશે આવશે. એટલે આપણને ખોરાકથી શરૂઆત કરી અને હવે ખોરાકથી લઈને હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11થી લઈને 13મા શ્લોકમાં 3 પ્રકારના યજ્ઞ બી કેવા હોય છે એ પણ આપણને બતાવે છે. તો 11મા શ્લોકમાં પહેલા કહે છે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. એટલે કે આજની તારીખમાં કળિયુગમાં આપણે જાણી ગયા છે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો અને એક અમુક સ્પેસિફાઈડ સંખ્યાની આપણે માળા જપ કરવી જે પ્રમાણે આપણે નિયમ લીધેલો હોય પ્રમાણે, અને એને પણ આપણે આસ્તે આસ્તે વધારવાની છે. દિવસની આઈડિયલ 16 માળા આપણે કરીએ તો બહુ સારું કહેવાય આપણે. તો આ રીતે આપણે માળા કરવાની છે અને એ માળા પાછળ પણ આપણો કોઈ આપણે કે ભાઈ ઉદ્દેશ ન હોવો જોઈએ અથવા ગોલ ન હોવો જોઈએ કે ભાઈ ચાલો હું 16 માળા કરું, ભગવાન મારું આ કામ પૂરું કરાવી દઉં.
તો શું છે, આપણે કંઈક ને કંઈક ફળની આકાંક્ષા માટે માળા કરી? ડેફિનેટલી નોટ. આપણે આવી કોઈ આકાંક્ષા સાથે નહીં, પણ શું, કર્તવ્ય સમજીને, આપણું એઝ અ મેટર ઓફ ડ્યુટી સમજીને આપણે ભગવાનની આપણે માળા કરવાની છે અને આપણે ભગવાનનું નામ લેવાનું છે અથવા તો જપ મંત્ર કરવાનું છે. તો એ રીતે જ્યારે જે લોકો કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે સાત્વિક હોય છે. એટલે કે કાંઈ પણ ફળની આશા રાખ્યા વગર આપણે ભગવાનનું નામ જપવાનું છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણી યજ્ઞ વિશે બતાવે છે. તો 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વય લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. એટલે કે આમાં શું, ક્યારેક ક્યારેક તો આપણને ફળની આશા છુપાયેલી હોય છે અથવા તો ક્યારેક ક્યારેક એવો આપણો ગર્વ છુપાયેલો હોય છે. હવે આને સમજવા માટે એક આપણે દાખલો લઈએ. માની લો કોઈકે નવું ઘર લીધું હોય. હવે નવું ઘર લીધું હોય અથવા તો કોઈક મકાન પોતે બનાવ્યું હોય, ત્યારે શું પોતે એમાં ગ્રહ શાંતિ કરે અથવા સત્યનારાયણની કથા કરે અથવા તો આવી રીતે હવન કરે, અને એ બધું કરે ત્યારે શું, બધા લોકોના પરિચિત લોકોને, પોતાના ઓળખીતા પાળખીતા, ઓફિસના કલીગ, આ તે બધાને આમંત્રિત કરે. હવે બધા લોકો એવા નથી હોતા, પણ તમે જોજો ઘણા લોકોને જ્યારે આવી રીતે નવું ઘર લીધેલું હોય ને આવી રીતે હવન પૂજા, યજ્ઞ પૂજા કંઈ બી કરતા હોય, તો એની પાછળ એનો શું ઉદ્દેશ શું હોય છે કે બધા લોકો આવીને મારું ઘર જોવે. એટલે કે માની લો આ યજ્ઞમાં પોતે દંપતી બેઠેલા હોય અને ઓલા જે મહારાજ અથવા જે પૂજારી હોય આવી રીતે સરસ રીતે યજ્ઞ કરાવતા હોય, અને અડધી 1 કલાક થાય પછી મહારાજ કહે કે ચાલો તમારું કામ પતી ગયું, હવે તમે તમારું કામ કરો, હું મારું જે બીજું બાકીની વિધિ છે હું પતાવું. આપણે જે આ લોકો બેઠા હોય દંપતી લોકો એની રાહ જોતા હોય કે ક્યારેક મને મહારાજ ઊભું થવાનું કે, અને જે મારા બધા મહેમાન ઓળખીતા ને બધા આવ્યા છે એને હું જઈને ઘર દેખાડું. એટલે કે જે બધા આવ્યા હોય પછી એને દેખાડે, જો આટલા સ્ક્વેર ફીટ નો છે, આવી રીતે આમ છે, નોર્થ ઓપન, સાઉથ ઓપન, અહીંયા માર્બલ, બાથરૂમમાં આવી રીતે બધો આટલો ખર્ચો કર્યો, તે ખર્ચો કર્યો. એટલે કે શું, એક જાતનું ગર્વ ખાતર. એટલે કે પોતે એમાં પોતાને અભિમાન સમજે છે કે જો મેં આટલો મોટો ફ્લેટ લીધો અને એનું ઉદ્ઘાટન કરું છું અથવા આવી રીતે યજ્ઞ કરું છું. અથવા તો ઘણી વાર શું, આ બધા પાછળ કોઈક ને કોઈક એવી લાભ મેળવવાની પોતાની વૃત્તિ હોય. તો માની લો પોતાના છોકરા છોકરીઓ મોટા થતા હોય, બધાને બોલાવે, દેખાડે, એટલે કે પોતાનો વૈભવ જોવે કે જેથી કરીને કોઈકનું કંઈક ને કંઈક આપણે ગોઠવાઈ જાય આપણે. એટલે કે આવો કોઈક જો મતલબથી આપણે યજ્ઞ કરીએ અથવા તો કોઈક આપણા પોતાના ગર્વ ખાતર આપણે કરીએ, તો એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ રજોગુણી છે. ડેફિનેટલી બધા આવી રીતે નથી કરતા, પણ ઘણા ખરા અંશે આજની તારીખમાં આપણને આવા બધા ભાવો જોવા મળે છે આપણને. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણી યજ્ઞ વિશે બી બતાવે છે. એટલે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. તમે કહેશો કે આવા યજ્ઞ આજની તારીખમાં કેવી રીતે થતા હશે? તો ડેફિનેટલી કદાચ આજના ટાઈમમાં આવી રીતે યજ્ઞ નહીં થતા હશે, પણ જે પ્રમાણે ફોટો આપેલો છે એને આપણે સમજી લઈએ અથવા સ્ટોરી લઈ લઈએ આપણે, જેથી કરીને આપણને સમજાય કે આવા તામસી યજ્ઞ પણ પહેલા થતા. આ આપણે શું છે, ભસ્માસુર છે. હવે એ આપણે ભસ્માસુર, એનું નામ રાક્ષસ હતો એટલે અસુર હતો, એનું નામ શું કામ પડે છે તો કે ભાઈ એ ઘણી કઠોર તપસ્યા કરે છે અને અહીંયા પોતે યજ્ઞ પ્રગટાવે છે ને એ તપસ્યામાં કરવામાં પોતે શું કરે છે, પોતાના શરીરમાંથી આવી રીતે કાપીને લોહી ને માંસ ને એવું બધું આપણે આહુતિ તરીકે અર્પે છે. હવે માની લો એ રીતે જયારે ભગવાન શિવ મહારાજ તો કે ભગવાનને, શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે પોતે આ યજ્ઞ કરતા હતા. હવે એ રીતે જયારે પ્રસન્ન નથી થતા ત્યારે પછી પોતે અંતે શું કરે છે, પોતાનું ગળું કાપવાની કોશિશ કરે છે અને એને આહુતિ તરીકે આપવા માટે જાય છે. ત્યારે શંકર ભગવાન પ્રગટ થાય છે અને શંકર ભગવાન એને કહે છે કે ભાઈ તને શું જોવે છે, શું કામે આમ કરે છે? ત્યારે આ ભસ્માસુર કહે છે કે ભાઈ તમે મને વચન આપો કે તમે મને વરદાન આપશો. ત્યારે ભગવાન શંકર તો આપણે બહુ ભોળા છે અને કહે છે કે ચાલ હું આપું છું વચન. અને ત્યારે એ આપણે એવું વરદાન માંગે છે શંકર ભગવાન પાસેથી કે ભાઈ જેના માથા ઉપર હું હાથ મૂકું એ ત્યાં ને ત્યાં બળીને ભસ્મ થઈ જાય. એટલે કે એના ઉપરથી એનું નામ ભસ્માસુર પડ્યું અને એ ભગવાન શંકર એને વરદાન આપે છે. અસુર હતો, જાણતા હતા કે આનો ખોટો લાભ લેશે, પણ હવે વચન આપેલું છે એટલે પછી એને આપે છે. હવે આ ભસ્માસુર શું કરે છે, એ પોતાના વરદાનને પ્રયોગ કરવા માટે ભગવાન શંકર ઉપરના માથા ઉપર પહેલા હાથ મૂકવા જાય છે. ત્યારે ભગવાન શંકર ત્યાંથી ભાગે છે, એટલે જાય છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ દે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એને એવું જ્ઞાન આપે છે કે પોતાનો હાથ જ પોતાના માથા ઉપર મૂકે છે અને ત્યાં પોતે બળીને ભસ્મ થઈ જાય છે. એટલે કે આ આપણે સ્ટોરી આખી લેવાનો મતલબ શું કે આપણે
તામસી યજ્ઞ હતો. શું કામ એ તામસી હતો? તમે જોશો કે શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને આપણા શાસ્ત્રોમાં આવા યજ્ઞનો ક્યાંય નિર્દેશ કરવામાં નથી આવેલો. પ્રસાદ વેચ્યા વિના આમાં ક્યાંય તમને પ્રસાદ કે બધું કઈ દેખાય છે કે જે આપણે વેચવાનો હતો બધાને? વેદ મંત્રોના ઉચ્ચારણ ડેફિનેટલી શાસ્ત્રોમાં આવો નિર્દેશ જ ન કરવામાં આવ્યો હોય તેવા બધા વેદ મંત્રો બી ક્યાંથી આવે એમાં? પુરોહિતોને દક્ષિણા વગર ક્યાંય વેદ મંત્રોનું ઉચ્ચારણ ન હોય, પ્રસાદ વેચવાનું ન હોય, તો પછી પુરોહિતનો બી આમાં ક્યાંય દેખાય છે આપણને? ક્યાંય પુરોહિત છે જ નહીં વચ્ચે. અને શું છે? શ્રદ્ધા વગર, એટલે કે કોઈ પણ ટાઈપની ભગવાન પ્રત્યે શ્રદ્ધા રાખ્યા વગર ખાલી પોતાના બેનિફિટ માટે આવું વરદાન મેળવવા માટે આવો તામસી યજ્ઞ કરે છે. તેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને તામસી યજ્ઞ ગણાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 પ્રકારનું તપ બતાવે છે. તો 14 થી લઈને 16મા શ્લોકમાં આપણે જોશું. તો પહેલા 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા એના જેવા બીજા વડીલો જે હોય એની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. એટલે કે ડેફિનેટલી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની, બધા બ્રાહ્મણજનોની, બધા ગુરુજનોની, આપણા માતા પિતા એ બધા અથવા બીજા જેવા મોટા મોટા વડીલોને બધા હોય એને આપણે આદર આપવો, સન્માન આપવો, એની પૂજા આપવી, એને નમન કરવું, એમને પગે લાગવું, આ બધું આપણે શરીરનું તપ છે. અને એની સાથે સાથે આપણે પવિત્રતા જાળવવાની છે. શરીરની પવિત્રતા, મનની પવિત્રતા, બુદ્ધિની પવિત્રતા. સરળતા એટલે કે ભાઈ સિમ્પ્લિસિટી લાઈફમાં હોવી જોઈએ. બ્રહ્મચર્ય ડેફિનેટલી અમુક વર્ષ સુધી તો આપણે બ્રહ્મચર્ય પાળવું જ જોઈએ. અને પછી થોડાક વર્ષો પછી આપણે જે પ્રમાણે આપણા જે વર્ણાશ્રમ પ્રમાણે આપણે માની લો ગ્રહસ્થાશ્રમ ને બધું ભોગવી લીધું હોય, પછી અમુક વર્ષો પછી પણ આપણે પાછું બ્રહ્મચર્યમાં આપણે આવું આઈડિયલ પોઝિશન ગણાય છે આપણે. અને અહિંસાનું પાલન કરવું, આ બધાને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ શારીરિક આપણે તપ છે. હવે પછી જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને શરીરના તપ પછી આપણને મનના તપ વિશે કહે છે, સોરી વાણીનું તપ કહે છે, પછી આપણને મનનું તપ કહે છે. તો 15મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સત્ય પ્રિય લાગે એવા, એટલે કે સાચું બોલવાનું અને બીજાને ગમે એવા. આનો મતલબ એમ નથી કે આપણે ખુશામતકારી બધાની કરવાની, ખોટું હોય તો આપણે એની ચમચાગીરી કરીને આપણે સાચું કહેવાનું. સાચું તો બોલવાનું, પણ શું બને ત્યાં સુધી આપણે એવી વાણીનો ઉપયોગ કરવાનો કે બધાને ગમે. ક્યાંક આપણે એવી કઠોર અથવા આપણે ઓલી વાણીનો ઉપયોગ કરવાનો હોય તો બને ત્યાં સુધી આપણે ત્યાં ચૂપ રહેવાનું, અથવા તો ઓછા શબ્દોમાં આપણે એને મેસેજ પહોંચાડી દેવાનો કે ભાઈ આ જે થાય છે એ ખોટું છે અથવા ખરાબ છે, આપણે બરાબર નથી આપણે. તો આ રીતે આપણે એને સમજાવી શકીએ. હિતાવ એટલે કે એના કલ્યાણકારી માટે અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા. એટલે કે ઉદ્વેગ ન પડનાર શું, આજની તારીખમાં ઘણા લોકોને શું છે કે ભાઈ એક્સાઇટ કરવાના, સામેવાળા માણસોને આપણે ઉગ્ર કરવાના, સામેવાળા માણસોને આપણે ઉત્તેજિત કરવાના, એવા ઘણીવાર આપણે વચનો આપણે વાપરતા હોઈએ છીએ. તો આવા બધાથી આપણે વંચિત રહેવું જોઈએ. તથા વૈદિક ગ્રંથોનું નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. આજે જેમ આપણે આ બધા અત્યારે સવારના પોરમાં વહેલા ઉઠ્યા છીએ આપણે, અને આપણે આ 6 વાગ્યામાં નાહી ધોઈને તૈયાર થઈને આપણે સરસ મજાનું આપણે આધ્યાત્મિક જ્ઞાન લઈએ છીએ, આપણે ભગવદ્ ગીતાને સમજવાનું કોશિશ કરીએ છીએ, તો એ પણ આપણું એક શરીરનું તપ છે આપણે. અને એની સાથે સાથે જેમ આપણે સવારના પોરમાં શ્લોકા પઠન ને શ્લોકાનુવાદ થાય છે, જે જગતી માતાજીને લે છે, તો એમની વાણીનું બી તપ છે. એટલે કે શરીરના તપની સાથે સાથે એમનું વાણીનું બી તપ આવી જાય છે. અને જે લોકો આ શ્લોકા પઠન અને અનુવાદમાં ભાગ લે છે, સાંભળે છે, તો એના માટે પણ આ સરસ મજાનું શરીરનું તપ કહેવાય છે. તો આના સંદર્ભમાં આપણે જાણવાનું કે કાલે આપણે 18મો અધ્યાય છે, આપણે છેલ્લો અધ્યાય છે, આપણે આ યજ્ઞ જે આરંભ છે આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે કાલે. અને 18મો અધ્યાય છે સૌથી મોટો અધ્યાય છે, એમાં 78 શ્લોક છે આપણે. તો એમાં આપણે ડેફિનેટલી શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ આપણે અડધી કલાક પહેલા 5:30 શરૂ કરીએ છીએ, પણ કાલે આપણે 5:15 શરૂ કરી દઈશું. તો આપ સર્વેને બધાને વિનંતી છે કે જે લોકો કોશિશ કરજો કે એટલીસ્ટ આ છેલ્લો અધ્યાય જે છે પૂરેપૂરો આપણે સરસ રીતે શ્લોકા પઠન અને અનુવાદમાં આપણે ભાગ લઈ શકીએ અને એને આપણે સાંભળી શકીએ. તો એ રીતે આપણે જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ભાઈ ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. તો આપણા બધાની સાથે શરીરનું તપ બી થશે અને વાણીનું તપ બી થશે, અને એવી રીતે આપણે સરસ રીતે કાલે આપણે આ છેલ્લો અધ્યાય સંપન્ન કરશું. હવે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં આપણને મનનું તપ બતાવે છે, અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ કહેવાય છે. એટલે કે ડેફિનેટલી આપણે મનને વશમાં રાખવાનું છે. મનને વશમાં એટલે કે આપણે સંતોષ કેળવવાનો છે, જે મળે છે બધું ભગવાનની આપણે કૃપાથી મળે છે અને બધું બરાબર જ થાય છે. સરળતા કરવાની છે આપણે, ગાંભીર્ય એટલે કે આપણે થોડુંક સિરિયસ થવાનું છે.
શેના પ્રત્યે? તો કે ભાઈ આપણે ભગવાનની ભક્તિ માટે અથવા તો આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે આપણે થોડુંક સિરિયસ થવાનું છે. આત્મસંયમ એટલે કે આત્મજ્ઞાનને બધું કેળવીને આપણે આગળ વધવાનું છે, તથા જીવનની શુદ્ધિ એટલે કે આ રીતે આપણે આત્મજ્ઞાનને બધું કેળવીએ, મનને આપણા કંટ્રોલમાં રાખીએ તો ઓટોમેટિકલી આપણને જીવનની શુદ્ધિ પ્રાપ્ત કરવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકે છે. તો આ બધી ચીજ જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વ મનના તપ છે. એટલે કે આવી રીતે તપ પણ આપણને 3 પ્રકારનું બતાવ્યું. પહેલા શરીરનું તપ બતાવ્યું, પછી વાણીનું તપ બતાવ્યું અને મનનું તપ બતાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ વર્ણવીને આપણને કહે છે એટલે કે તપસ્યા એક 3 પ્રકારના રિઝલ્ટ કહેવાય. એટલે કે આ જે બધું તપ આપણે કરીએ છીએ એનું આપણને રિઝલ્ટ શું? તો 17મા શ્લોકમાં કહે છે કે દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. એટલે કે ડેફિનેટલી આ તપ પણ આપણે કોઈ ફળની આકાંક્ષા રાખ્યા વગર કરવાનું છે. એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરવાનું છે અને આપણે પરમેશ્વરમાં પૂરેપૂરી શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસ રાખીને આપણે આ સરસ રીતે આપણે 3 પ્રકારનું તપ કરવાનું છે. હવે આપણે ઘણીવાર આપણે ભગવાનના તીર્થધામમાં જઈએ છીએ ને ત્યારે છે ને એમાં આપણે આ 3 પ્રકારનું તપ એમાં આવી જાય છે. કેવી રીતે આવીએ? જેમ કે આપણે માની લો અલગ અલગ આપણે ફોટામાં વર્ણવેલું છે. માની લો આપણે વૃંદાવનમાં ગયા, ત્યાં આપણે વૃંદાવનમાં ગોવર્ધન પરિક્રમાને બધું કરીએ છીએ. પછી આપણે ક્યારેક માયાપુર જઈએ છીએ, કલકત્તા પાસે આવેલું છે, ત્યાં પણ આપણે માયાપુરની આપણે નવદ્વીપ ધામની આપણને પરિક્રમાને બધું કરાવે છે. પછી એવી રીતે ચારધામ યાત્રા બી આપણા શાસ્ત્રમાં વર્ણવેલું છે. ચારધામ યાત્રા 2 રીતે છે. એક તો બી ઉત્તરમાં આપણે બદ્રીનાથ, દક્ષિણમાં રામેશ્વરમ, પૂર્વમાં આપણે જગન્નાથપુરી અને પશ્ચિમમાં આપણે દ્વારકા અને બેટ દ્વારકા. અને ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાનો મતલબ એટલે કે ગંગોત્રી, યમનોત્રી, જમનોત્રી અને કેદારનાથ. એ રીતે પણ ચારધામ ગણાય છે. પણ આપણે કહેવાનું મેઇન તાત્પર્ય શું છે કે ભાઈ આ ક્યારે પણ આપણે ભગવાનના ધામમાં જઈએ ને તો આપણે આ 3 પ્રકારનું તપ એમાં આવી જાય છે. એક તો શું, સૌથી પહેલા આપણે ભગવાનના ધામમાં ગયા હોય તો જેમ માની લો આપણે આવી રીતે કોઈ સંકીર્તન ને બધું થતું હોય એમાં આપણે જોડાઈએ. આપણે સરસ રીતે કીર્તનમાં આપણે જોડાયેલા, કેટલા વાણીમાંથી આપણે કોઈ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ નીકળતો હોય એટલે કે આપણું વાણીનું તપ થઈ ગયું. આપણે પછી હવે એવી રીતે માની લો આપણે બધા ગ્રુપમાં સાથે જઈને આપણે ગોવર્ધનની પરિક્રમા કરતા હોઈએ. હવે રસ્તો આપણને ઘણીવાર આપણને એમાં ખાડા ખબડાવાળો હોય, ક્યારેક ગરમી વધારે બી હોય, અથવા તો આપણને ઉઘાડા પગે ચાલતા હોય તો કંઈક કાંકરા ઉકરા ને બધું આપણને લાગે બી, તો એ બધી રીતે આપણું શરીરનું તપ થઈ ગયું આપણે. અને હવે આવી રીતે જ્યારે આપણે શરીરનું તપ કરતા હોઈએ અને સાથે આપણે સંકીર્તન અથવા મંત્રો જાપ ઉચ્ચારણ બી કરતા એટલે કે વાણીનું તપ બી આપણું ચાલતું હોય, તમે જોજો આપણા મનને કેટલી શાંતિ મળે. આપણું મન છે ને ક્યાંય ભટકતું ન હોય. પર્ટિક્યુલરલી જ્યારે આપણે આવી રીતે ભગવાનના ધામમાં જઈએ અને આવી રીતે આપણે બધામાં કીર્તનમાં ને એમાં આપણે અથવા તો ભગવાનના બધા દર્શન કરવામાં આપણે પ્રવૃત્ત થયેલા હોય ને ત્યારે આપણા મનને બહુ શાંતિ મળે, બહુ આનંદ મળે અને મન ક્યાંય છે ને બહુ વધારે ભટકે બી નહીં આપણને. એટલે કે આપણે ત્યાં મનનું બી તપ આપણું થઈ જાય. એટલા જ માટે આપણે કહીએ ને કે નિવૃત્તિની આપણે જો પ્રવૃત્તિ હોય ને તો કે ભગવાનના ધામમાં જઈને રહેવું અને સરસ મજાનું ત્યાં ભગવાનનું નામ લેવું, આ આપણે નિવૃત્તિની પ્રવૃત્તિ થઈ જાય. આપણે 3 પ્રકારનું તપ બી આવી જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં સમજાવે છે કે જો આપણે રજોગુણ દ્વારા તપ કરેલું હોય તો એ કેવું હોય છે. જે તપ દંભપૂર્વક તથા સત્કાર એટલે કે દેખાડો માટે અને ખોટા માન સન્માન લેવા માટે, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાષ્ટ્રીય રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. તો આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા આવા રજોગુણી તપ બી થાય છે. આપણે જેમ કે શું છે, કોઈ એવા મોટી ફેક્ટરીનું અથવા મોટા ઓર્ગેનાઇઝેશનના ઘણા બધા કર્મચારીઓ હોય, આપણે 200, 500, 1000 કર્મચારીઓ હોય, બધા એક સાથે આવી રીતે બધા સ્ટ્રાઇકમાં જાય અને બધા વિરોધ કરે. એટલે કે ઘણી વાર તો શું છે, એ લોકો પોતાના એક તમે કર્મચારીઓને જઈને પૂછો ને કે ભાઈ તમારું આ યુનિયન અથવા લીડર શેના માટે લડે છે અને શું કામે લડે છે અને કોની સામે લડે છે ને ઘણી વાર બધા જ પ્રશ્નોનો જવાબ એ લોકો પાસે બી ન હોય. એક ખાલી યુનિયન લીડરે આવી રીતે કીધું એટલે કે આવી રીતે એ લોકો એમાં પ્રવૃત્ત થઈ જાય બસ. અને એ લીડરનો પણ ઘણી વાર આપણે કહીએ ને કે પોતાનો સ્વાર્થ હોય છે. પોતાનો આવી રીતે ક્યારેક દેખાડો કરવાનો હોય અથવા તો કંઈક ને કંઈક એવું માન સન્માન મેળવવા માટે પછી કંઈક ને કંઈક ઇન્ટરનલ સેટલમેન્ટ કરી અને બધાને પટાવી લે તમારે. તો આ બધી રીતે આવી રીતે જે બધા કરવામાં હોય છે બધામાં રજોગુણ હોય છે. આપણે આમાં સાચું કારણ કોઈ નથી હોતું. આપણે કહે ને કે સાચો જો વિરોધ કરવો હોય ને તો તમારે એની સામે કંઈ સોલ્યુશન દેખાડવું જોઈએ. જેમ કે આપણે હવે આગલા શ્લોકમાં એ બી જોશું કે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે
કે મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. તો આજની તારીખમાં આવા તમોગુણી યજ્ઞ બી થાય છે. જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પેલા કહે છે ને આત્મ ઉત્પીડન માટે. ઘણા બધા એવા આજને આપણે છે કે એમાં પ્રથા ચાલે છે કે કન્ટિન્યુઅસલી શું છે 5, 10, 15, 20, 25, 30 ઉપવાસ કરવાના. અને ઉપવાસ બી એટલા આકરા ઉપવાસ હોય છે ને કે બી પાણી બી નહીં પીવાનું ને બધું હોય છે. આપણે બધા અલગ અલગ ટાઈપમાં બધાના અલગ અલગ નામથી હોય છે. આપણે તો આમાં પણ શું છે કેટલું કષ્ટ થાય છે આપણી આત્માને. આપણને ખોરાક જોવે છે, ખાલી આપણે જીવવા માટે ખોરાક લઈએ તો પણ એ સારું છે આપણને, પણ આવી રીતે કષ્ટ આપીને આપણે શું ફાયદો મળે છે આપણને? એવા કઠોર આપણે આત્માને બધું કરો ઉપવાસ કરવા. અને ઘણી વાર એનો ઉદ્દેશ તમે જુઓ ને તો એ બધા એટલા ઉપવાસ કરીને પછી ક્યારેક શું એનું છેલ્લે પારણું થાય અને પારણું પછી સેલિબ્રેશન બી થાય. તો એવી રીતે જયારે પારણું ને બધું હોય છે ને ત્યારે એને તમે જોજો બધા લોકોને એમાં પણ આમંત્રિત કરે છે અને એમાં પણ પોતાનો વૈભવ દેખાડે છે. વૈભવની સાથે સાથે પોતે કેટલા આધ્યાત્મિક છે શું છે એ પણ એનો દેખાડવાનો એમાં ઉદ્દેશ હોય છે. તો આપણે સમજી શકીએ છીએ કે આ બધા ઉપવાસોનું કારણ કાં તો રજોગુણી હોય કાં તો આવી રીતે આપણે કહી શકીએ કે એક ટાઈપનું તમોગુણી છે. આત્માને એટલે ઉત્પીડન અથવા તો કષ્ટ આપીને આવા કોઈ આપણે ઉપવાસ કરવાનો કોઈ મતલબ છે નહીં. અથવા તો જેમ કે બીજાઓનો વિનાશ કરવા માટે. તો આનો દાખલો પણ આપણે જે આજની તારીખમાં કોઈ આપણે પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન સાથે લઈ શકીએ. એક માની લે રૂલિંગ પાર્ટી હોય અને કોઈક ઓપોઝિશનમાં હોય. રૂલિંગ પાર્ટી કોઈક એવો ઠરાવ પ્રસ્તાવ પાસ કરવાનો પોતાનો ઉદ્દેશ દેખાડ્યો હોય અને આ લોકો એના સામે ધરણા લઈને કેમ બેસી જાય. એનો મોટિવ શું હોય છે કે ભાઈ સામે વાળે જે કરે છે ને એનો ઓપોઝ કરવો બસ. જો એનો સાચો ઓપોઝ કરવો હોય તો તમે એના જે વાંધા અથવા પ્રોબ્લેમ છે એ બતાવો અને તમારી પાસે કોઈ સોલ્યુશન હોય તો તમે બતાવો, પણ એ નહીં. જે સામે વાળો કરે છે એને ગમે તે રીતે અટકાવો અથવા તો એને હાનિ પહોંચાડવી. એટલે કે આવી રીતે કઈક ધરણા કે અથવા તપ કે એવું કઈક એ લોકો સો કોલ્ડ બધું કરે છે આપણને. તો આ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તમો ગુણ વાળું હોય છે. એટલે કે આપણે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે ને આજની તારીખમાં બી આપણે કહી શકીએ છીએ દાખલા ને બધા લઈએ ને થાય છે એવું બધું. એટલે બધું આઉટડેટેડ નથી. આ બધું આપણે જો કમ્પેર કરીએ તો બધા આપણને આવી રીતે મળી આવે છે. હવે એવી જ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાનના પણ 3 પ્રકાર બતાવે છે. તો 20 થી 22માં શ્લોકમાં આપણને જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એમાં પેલા 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના એટલે કોઈ ફળની આકાંક્ષા રાખ્યા વગર યોગ્ય સ્થાને તથા સમય તથા અને સુપાત્ર વ્યક્તિને આપે છે તે સાત્વિક દાન ગણાય છે. એટલે કે અહીંયા દાનને પણ આપણને 3 કન્ડિશન્સ બતાવે છે, 3 ક્રાઇટેરિયા બતાવે છે. તો કે ભાઈ પ્રોપર સ્થાને, સમયે અને સુપાત્ર એટલે કે પ્રોપર પ્લેસ, પ્રોપર ટાઈમ અને પ્રોપર પર્સન જો હોય અને એને આપણે દાન આપીએ અને પણ કોઈ પણ ફળની આકાંક્ષા રાખ્યા વગર તો એ આપણું સાચું દાન ગણાય. આજે જેમ કે અહીંયા ફોટા આપેલા છે એ પણ વડે સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ જયારે અવતરિત થાય છે, પ્રગટ થાય છે, નંદ બાબાને ત્યાં આવે છે ત્યારે નંદ બાબા એ દિવસે બધા લોકોને ઘણું છૂટે હાથે દાન આપે છે. પોતાના ગામમાં બ્રાહ્મણો, ક્ષત્રિયો બધા જે હતા બધાને સરસ રીતે પોતાને દાન આપે છે. તો આ દાન મેળવવા દેવા પાછળ કોઈનો મતલબ નહોતો કે ભાઈ મારે ત્યાં પુત્ર જન્મ્યો છે તો એના માટે હું બધાને દાન આપું, પણ એક ખુશીનો માહોલ હતો. અથવા તો પોતે કર્તવ્ય સમજીને પોતે બધાને દાન આપે છે કે બ્રાહ્મણોને બધાને ખુશ કરે છે આપણે. એવી જ રીતે બીજો ફોટો છે કે ભાઈ અહીંયા બધા ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન થાય છે, ભગવદ્ ગીતાનું બધાને અથવા તો કેવું આધ્યાત્મિક પુસ્તકોનું વિતરણ થાય છે. તો આપણે શું આપણે એ બધું આપણું સારું કામ કહેવાય. આપણે એટલે કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સનમાં આપણે જો આ રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાન આપીએ તો એ આપણે સૌથી મોટું દાન છે. આપણે કોઈ માણસને આપણે જેમ કહીએ ને કે ભાઈ થોડું ઘણું આપણે દ્રવ્ય આપીએ તો એ દ્રવ્યથી કેટલું એના કામમાં આવવાનું છે. 2-5 દિવસ, 10 દિવસ, 15 દિવસ પછી શું? અથવા તો 2 ટાઈમનું કંઈ ખાવાનું આપ્યું તો 2 ટાઈમ પછી શું આપણે? પણ જો કોઈકને આપણે એવું જ્ઞાન આપી દઈએ ને કે જેની આખી જિંદગી આખી પોતે બદલી નાખે તો એ જીવન આપણે કહી શકીએ કે સૌથી મોટું દાન કહેવાય આપણે. તો એવી જ રીતે જેમ આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે આપણે હવે આપણે જેમ કે આ બેચ કમ્પ્લીટ થશે, 37મો બેચ શરૂ થશે આપણે, તો આ બધા પણ એમાં શું છે જેટલું થાય એટલો બધાને પ્રચાર કરી શકો છો અને બધાને બતાવી શકો છો કે આવી રીતે આપણે અલગ અલગ લેંગ્વેજમાં, અલગ અલગ ટાઈમના, અલગ અલગ એજ ગ્રુપ માટે બધા આપણે છે. તો એ પણ આપણે એક સારું દાન કહેવાય આપણે, કારણ કે એ પણ આપણે સરસ રીતે આપણે બધાને એમાં પ્રવૃત્ત કરીએ છીએ.
પછી એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણી દાન પણ કહે છે, પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. હવે આમાં પણ ફોટો આપણને ઘણું બધું કહીને જાય છે કે ભાઈ આવા કોઈ કપરા સમયમાં અથવા તો ઘણા લોકોને એવો નિયમ હોય કે ભાઈ અમુક અમુક દિવસે આવી રીતે દાન આપવું કે ભાઈ 20, 25, 50, 100 બેગ પોતે ડિસ્ટ્રીબ્યુટ કરે અને 25, 50, 100 રૂપિયાનું એમાં ફળ ફૂલ શાકભાજી કે બધું કંઈક આવેલું હોય. પણ હવે સાથે સાથે એ તો બરાબર છે, પણ આ જે બીજી એક્શન જે છે એની કે ભાઈ ફોટો લેવાનો અને ફોટો લઈને પછી સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરવાનું, અપલોડ પછીને જોવાનું કે ભાઈ કેટલા લોકોએ જોયું, જોયા પછી કેટલા લોકોએ લાઈક કર્યું, લાઈક કર્યા પછી કેટલાએ કમેન્ટ કરી, આ બધું શું ફાયદો આપણને? એ પોતાની પોપ્યુલારિટી મેળવવા માટે જે કરે છે ને, એટલે કે શું બદલાની અપેક્ષા, એટલે કે શું કર્મફળની ઈચ્છા કે ભાઈ મારી પોપ્યુલારિટી વધે, મારું નેમ ફેમ સ્ટેટસ વધે, સોશિયલ મીડિયામાં હું બધાને દેખાવ કે જો મેં આ કેવી રીતે આવી દાન આપ્યું. આવું બધું મતલબ આપણે કહી શકીએ કે ભાઈ રજોગુણી દાન કહેવાય છે. અને ઘણી વાર શું છે આવું દાન નામરજીપૂર્વક બી અપાય છે. માની લો આપણે એક હજી બીજો એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે કોઈક બાળકને આપણે એડમિશન માટે હોય કોઈક સ્કૂલ કોલેજમાં એવું એક્ઝામ ને બધું આપ્યું એને એડમિશન ન મળે ત્યારે શું પછી આપણને ક્યારેક સામેથી કોલ આવે કે ફર્સ્ટ લિસ્ટ સેકન્ડ લિસ્ટમાં નામ ન આવે અને એ લોકો કોલ કરે કે ભાઈ તમારા છોકરાનું નામ નથી આવ્યું પણ તમારા છોકરામાં પ્રતિભા અમને દેખાય છે તો તમે આવીને અમને મળો. હવે મળવા જઈએ એટલે કે પછી લોકોની કંઈક ને કંઈક એવી આપણને સ્કીમ દેખાડે અથવા કોઈક અલગ અલગ નામ આપે, કૌશન મની ને આ મની ને તે મની એવી રીતે, અને કે ભાઈ તમે આટલા આપશો તો તમારા છોકરાને એડમિશન મળી જશે. આપણે શું છે આપણી મરજી નથી હોતી ત્યારે ઘણી વાર આપણે વિચારીએ છીએ, પણ પછી શું બધાના પ્રભાવ હેઠળ આવી જાય છે. ઠીક છે ભાઈ થોડા પૈસા આપી દે ને તારા છોકરાને એડમિશન તો મળી જશે ને સારી જગ્યાએ. એટલે આપણી ના મરજી પૂર્વક છે ને આપણે આવું દાન ઘણી વાર આપણે કરીએ છીએ અંડર કમ્પલ્સન, અંડર ફોર્સ આપણે જેને કહીએ. અને એવી રીતે આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજોગુણી દાન કહેવાય છે. ઘણી વાર આપણે જાણતા બી નથી હોતા પણ આવું દાન આપણાથી અપાઈ જવાય છે. પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ જે સતોગુણી દાન છે જેમાં પણ કીધું કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન હોવું જોઈએ. એ ત્રણ છે ને આમાં હોતા નથી. એટલા જ માટે કે છે કે અપવિત્ર જગ્યા એટલે કે પ્રોપર પ્લેસ નથી, અનુચિત સમય એટલે કે પ્રોપર ટાઈમ બી નથી, અને કુપાત્ર માણસ એટલે કે પ્રોપર પર્સન બી નથી. તેમ છતાં પણ આપણે જે દાન આપીએ છીએ અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તામસી કહેવાય છે. હવે તમે કેમ છો કે આવા દાખલા આપણને ક્યાંથી મળે? તો આવા દાખલા આજની તારીખમાં તો છે ને બહુ પ્રચલિત છે. આપણે મારા ખ્યાલથી ફોટો જ છે ને આપણને ઘણું બધું કહી જાય છે. આપણને આજે જેમ કે કરપ્શન છે, લાંચ છે, આપણે શું કામે આપીએ છીએ? લેવા વાળો જે માણસ જે છે આપણને એના પ્રત્યે આપણને કોઈ આદર સન્માન હોતું નથી આપણને, તેમ છતાં પણ આપણે એને આપીએ છીએ ને. એ બધું તામસી જ દાન છે ને આપણને. એ ન તો પ્રોપર માણસ છે, ન પ્રોપર જગ્યા છે, ન પ્રોપર પ્લેસ છે, કાંઈ નથી. ત્રણ કન્ડિશનમાંથી કોઈ ચીજ ફૂલફિલ નથી કરતો હોય અને એના પ્રત્યે આપણને આદર બી નથી હોતો. તેમ છતાં પણ આપણે એને લાંચ આપીએ છીએ. આપણે શું કામે? તો કે કોઈક આપણા કામ કઢાવવા માટે, આપણે કોઈક જગ્યાએ આપણું કંઈક અટકી ગયું હોય આપણે કઢાવવા માટે આપણે દાન આપીએ છીએ. તો એને ભગવાન શ્રી કૃષ્ણે કીધું તામસી જ્ઞાન છે. હવે પછી 23 થી 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓમ તત્સત વિશે આપણને સમજાવે છે. તો 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. એટલે કે પરમ સત્ય એટલે કે પરમાત્માનો આપણે નિર્દેશ કરવા માટે, એમને આહવાન કરવા માટે, એમને બોલાવવા માટે આપણે ઓમ તત્સતનો આપણે 3 શબ્દનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે અને બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. એટલે કે કોઈ પણ આપણે જાણીએ છીએ કે મંત્રો અથવા વેદ ઉચ્ચારણ થતા હોય, પૂજા પાઠ થતા હોય, જે આપણે બધા કરાવતા હોય, લોકો બધા મંત્રોનું ઉચ્ચારણ ઓમ દ્વારા કરે છે. તો ઓમ શું કામે? તો કે ભાઈ આપણે ભગવાનને આપણે આહવાન કરીએ છીએ, ભગવાનને આપણે બોલાવીએ છીએ, ભગવાનને આપણે આમંત્રિત કરીએ છીએ કે અમે આ યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ, એમાં ઉપસ્થિત થાવ અને આપની હાજરી આપો સાક્ષી તરીકે. એટલે કે ઓમ કરીને આપણે એમને બોલાવીએ છીએ. પછી તત એટલે કે તત્વ, એટલે કે ભાઈ જે આપણે આધ્યાત્મિક જ્ઞાન જે છે અથવા જે તત્વ જ્ઞાન જે છે એ રીતે આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ એને આપણે બોલાવીને આપણે પછી એને અર્પિત કરીએ છીએ. આ જે યજ્ઞ અમે કરીએ છીએ આપણે અર્પિત કરીએ છીએ.
અને એવી રીતે જ્યારે અર્પિત કરવાના ભાવથી આપણે યજ્ઞ કરતા હોઈએ તો શું આપણે એ બંધન કરતા નથી થતા, જે આપણે ત્રીજા અધ્યાયમાં જાણ્યું હતું કે આવી રીતે ભગવાનના વિષ્ણુ પ્રત્યેથી અર્પિત કરાયેલા યજ્ઞથી આપણે બંધન કરતા નથી થતા. એટલે કે ઓમ તત્ એટલે કે તત્ લઈ આત્માને આપણે બોલાવીએ છીએ, અને સત એટલે કે આ આખી પ્રક્રિયા આપણે સાચી છે, એટલે કે સત એટલે કે સાચું છે, ખરું છે આપણે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઓમ તત્સત એ 3 શબ્દનો આપણને વર્ણવે છે. હવે બધું સમજાયા પછી 28મો શ્લોકમાં છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. એટલે કે આ જે કંઈ પણ ચીજ આપણે કરીએ છીએ, આપણે ખાઈએ છીએ, એ પણ આપણે ભગવાનની કૃપા માનવાની છે. આપણે જે યજ્ઞ કરીએ છીએ એમાં પણ આપણે ભગવાનના આપણે કોઈ પણ ફળ અને આકાંક્ષા રાખ્યા વગર આપણે કરવાનું છે. જે તપ કરીએ છીએ આપણે શરીરનું, મનનું તપ અને વાણીનું તપ, એ પણ આપણે ભગવાનમાં શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસ રાખીને કરવાનું છે. અને છેલ્લે જે આપણે દાન આપીએ છીએ એ દાન પણ આપણે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ, પ્રોપર પર્સન સમજીને આપણે સદભાવે આપણે કોઈ પણ ફળની આકાંક્ષા રાખ્યા વગર આપણે દાન આપવાનું છે. તો આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને વર્ણવી, બધું યજ્ઞ, તપ અને દાન, એ બધું આપણે ભગવાનમાં શ્રદ્ધા રાખીને આપણે કરવાનું છે. અને જો ન હોય તો આ ક્ષણભંગુર છે, એટલે કે મોમેન્ટરીલી છે અથવા તો ટેમ્પરરી છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે અસત્ય કહેવાય છે, એટલે કે સાચું નથી, દેખાડો છે, એક જાતનો દંભ છે આપણે. અને આ અસત એટલે કે આવી રીતે જો ખોટું આપણે કરતા હોઈએ તો આ તેમજ આગામી જન્મ એટલે કે આ જન્મ અને આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. એનું કાંઈ મતલબ નથી. આપણે એકદમ બેકાર આપણો ટાઈમ વેસ્ટ કરીએ છીએ. એટલે કે પૂરેપૂરી શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસથી આ બધી ચીજો આપણે કરવી જોઈએ. ભલે થોડીક કરતા હોઈએ, ઓછી માત્રામાં કરતા હોઈએ, કારણ કે આવી રીતે જ્યારે પૂરી શ્રદ્ધા અને આસ્થાથી કરશું ને, ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થશે અને એ જ આપણને આગળ વધારશે. પણ દંભ અને દેખાડા માટે આપણે જરાય નથી કરવાની. તો આ રીતે આપણો અહીંયા 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. શ્રદ્ધાત્રય વિભાગ્યો વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી. ચિંતન પ્રભુજી આપણો ઇકો પડે છે, સંભળાતું નથી બરાબર. હા હવે આવે છે. હા, હવે ક્લિયર છે. પહેલા હા પ્રભુ, આપણે કીધું કે ઘણા લોકો વૈભવ બતાવવા માટે કોઈને કોઈ એવું કાર્ય કરતા હોય છે. તો આપણે જે અમુક રિલિજિયસ ફંક્શન થતા હોય, જેમ કે મોટે પાયે કોઈ ભગવત સપ્તાહ કરે ને એમાં જે રીતે કરે તો એ પણ એમાં જ ગણાય. પ્રભુજી એમાં એવું છે ને કે ભાઈ આપણો મનનો ભાવ કેવો છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. આજે જેમ કે માની લે આપણે ભાગવત સપ્તાહ કરી, આપણે એકદમ સારી શ્રદ્ધા ભાવથી જ આપણે આ ભાગવત સપ્તાહનું આપણે આયોજન ને બધું કરેલું છે. સૌથી પહેલા તો છે ને આપણે આયોજન છે કે ભાઈ આપણે કઈ જગ્યાએ કરીએ છીએ, અથવા તો કેવી સુવિધા ને બધું સુખ સગવડ ને બધું જે આપણે છે એ છે. ત્રીજું છે કે ભાઈ આપણે કોને કોનેમાં આમંત્રિત કરીએ છીએ. આ બધી ચીજ કન્ડિશન છે ને ઓટોમેટિકલી ડિટરમાઇન કરે છે કે ભાઈ આપણો કરવાનો ભાવાર્થ કેવો છે. આજે જેમ કે માની લો બધા પાસે એવી સગવડ ને બધું હોય અને કોઈક એવું સરસ મજાની 5 સ્ટાર બેન્ક્વેટ હોટલમાં જો ભાગવતમનું આયોજન ને બધું કરે તો આપણે કહી શકીએ કે ભાઈ આપણે થોડું ઘણું રજોગુણી જ છીએ આપણે. અથવા તો માની લો કોઈ એના બીજા રૂપે લઈએ આપણે કે ભાઈ પોતાના ગામમાં જ્યાં પોતાનું જન્મસ્થાન કે એવું હોય, અથવા તો કોઈ એવા તીર્થ સ્થળમાં જઈને પોતે આ ભાગવતમનું આપણે આયોજન કરે તો એ આપણે કહી શકીએ ભાઈ સારું સતોગુણી છે આપણે, ઇન્સ્ટેડ ઓફ કોઈ બેન્ક્વેટ અથવા 5 સ્ટાર હોટલ. હવે આપણે બીજું જોઈએ કે ભાઈ માની લો સુવિધા અને સુખ સગવડ બધી આપણે હવે ત્યાં આપણે ઘણા લોકોને આમંત્રિત કરેલા હોય, અને એવી જ રીતે માની લો જે બધાને આપણે આમંત્રિત કરેલા હોય, જે બહારથી પણ મહેમાન ને બધા આવેલા હોય, બધાને આપણે અલગ અલગ હોટલમાં ને બધામાં આપણે ઉતારો આપીએ, આપણી પાસે સુખ સગવડ બધું છે એટલા માટે, તો એ આપણે કહી શકીએ કે થોડું ઘણું રજોગુણી છે. પણ એની બદલે આપણે જે કથા સ્થળ હોય એવું કથા સ્થળ ગોતીએ કે જ્યાં આવી રીતે સામૂહિક રીતે રહેવા કરવાની કે પણ 50, 100, 200 માણસ રહી શકતા હોઈએ, અને એમાં જ બધાને આપણે ઉતારો આપીએ અને બધું આપણે કરીએ તો આપણે કહી શકીએ કે હવે સતોગુણી છે. હવે ત્રીજી વાત આવે જેમ કે આમંત્રણ આપવાની.
હવે માની લો આપણે એમાં બધા આપણે વીઆઈપી અને આપણા જે ટોપ લિસ્ટમાં આવતા હોય એમાં જ બધાને આપણે આમંત્રણ આપ્યા હોય અને જે બિચારા થોડાક આપણે ઓછા હોય ઉતરતા હોય એને આપણે અવગણીએ તો એ આપણું રજોગુણી થઈ ગયું. પણ એની બદલે આપણે ટોપ લિસ્ટને તો આમંત્રણ આપીએ જ અને સાથે સાથે આ બધાને પણ આપણે આમંત્રણ આપીએ, બધાને આપણે એક સાથે બેસાડીને પ્રસાદ આપીએ, બધાને એક જ જગ્યાએ આપણે રોકાવાની સુખ સગવડ ને સુવિધા એ પ્રમાણે આપીએ તો આપણે કહી શકીએ કે સાત્વિક થયું. એટલે કે જે ઓર્ગેનાઇઝ કરતું હોય છે ને ભાગવત સપ્તાહ એનું પાછળનો મોટિવ છે ને એ આ બધી ચીજોથી ઓટોમેટિક ખાલી ખબર પડી જાય છે કે એ સાત્વિક છે કે રજોગુણી છે. ડેફિનેટલી આમાં તમોગુણનો પ્રભાવ તો હોતો જ નથી કારણ કે ભગવાનનું જ કાર્ય ને બધું કરે છે આપણને, પણ એની પાછળનો ભાવ આ બધી રીતેથી આપણે સમજી શકીએ. તો આ એક આપણા માટે ટેસ્ટ રૂપી છે કે આપણે કેવા ભાવથી અને કેવી રીતે બધું આપણે એનું આયોજન કરીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ. સારો પ્રશ્ન હતો, એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન હતો. પ્રભુજી આપણે જેમ લાસ્ટ ટાઈમ વાત થઈ ને મેં તમને કીધું હતું કે અમારે અહીંયા સાર્વજનિક ગણપતિ મંડળ છે ત્યાં અમે ઇસ્કોનનો સેટઅપ કે ઇસ્કોનનું પૂરું જે ભગવાન છે અમારે અહીંયા ચોપાટીમાં જે મંદિર છે એવું સેમ લાવવાના છીએ અમે. તો એ અમારું ઓલમોસ્ટ સક્સેસ થઈ ગયું છે અને હવે આગળ ઈચ્છા છે કે ભગવદ્ ગીતાનો પ્રચાર બી કરીએ 10 દિવસ જ્યારે ગણપતિ આવે ત્યારે. તો એના માટે કંઈક તમારી મને હેલ્પ જશે તો હું તમને કહીશ. હજી બધું ચાલુ છે કામકાજ. ઓકે, શ્યોર પ્રભુજી, હું પણ સદભાગી થઈ સમજો કે જે કાંઈ પણ સેવા આપી શકું એ મારા માટે પણ એ સદભાગી થશે. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન આપને સારા કર્મ કરવા બદલ. બસ ભગવાનની કૃપા કે કામ સફળ થાય આપણું. વધારેમાં વધારે લોકો ભાગ લઈને એ પણ જે ભગવદ્ ગીતાની બુક ડિસ્ટ્રીબ્યુશન છે, ભગવદ્ ગીતા ઉપર કઈ આપણે એનું ઇમ્પોર્ટન્સ કે જે મેં જોયું કે 10-12 મિનિટમાં એક આખી બુકનું આખી ભગવદ્ ગીતાનું શોર્ટમાં એક ઓડિયો છે. તો એ ઈચ્છા છે કે આપણે ત્યાં એવું ડેકોરેશન રાખીએ કે લોકોને જેની ભગવદ્ ગીતાનું ઇમ્પોર્ટન્સ ખબર પડે. બરોબર. અને એનાથી પોતે આકર્ષિત બી થાય અથવા તો પ્રેરાય બી કે ચાલો હવે આના વિશે ઊંડું જ્ઞાન બી મેળવું અથવા તો એને વાંચવું. સરસ, ખૂબ સરસ પ્રયાસ છે. ખૂબ ખૂબ અભિનંદન પ્રભુજી. ભગવાનને પ્રાર્થના છે કે બસ આમાં કાંઈ ને કાંઈ હજી સારું કરાવે આપણી. ડેફિનેટલી ભગવાન કરાવે, પોતાનું કામ આગળ વધારે છે. બીજા કોઈનું કઈ શેરિંગ? બહુ સરસ શેરિંગ કર્યું ચિંતન પ્રભુજીએ આજે. એકદમ અધ્યાયને રિલેટેડ હતું અને એકદમ સરસ મજાનું આપણને બધાને જાણવા બી મળ્યું. ચાલો, બીજા કોઈનો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે આજે વિરામ લઈએ. કાલે આપણે છેલ્લો અધ્યાય છે અને જે પ્રમાણે સૂચવ્યું એ પ્રમાણે કાલે આપણે થોડું 15 મિનિટ ઓર વહેલું શરૂ કરશું, એટલે કે 5:15 શરૂ થઈ જશે. દીપ્તિ માતાજી શ્લોકા પઠન નહીં લેશે. તો આપ સર્વેને વિનંતી છે કે કાલે છેલ્લા અધ્યાયના દિવસે બની શકે તો આપણે શ્લોકા પઠન અને અનુવાદમાં બી જોડાવો અને એ રીતે આપણે આ યજ્ઞનો આપણે સંપન્ન કરીએ કાલે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.